તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણે જ આપણા દૈનિક રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો હાલે જાવ નીચે પેલા તો હાલ મોડું થઈ ગયું. હાજે અંકિતન કન્વર્સ બધે હતો આપણે તો મોડા આવ્યા હતા. 12 વાગી ગયા હતા. પૂતા આવતા ત્યાં તો 1:30 વાગી ગયો. પૂતવામાં મોડું થઈ ગયા હતા. પહેલાં જો દીવાબત્તી કરીને રહ્યા દુકાન જો અત્યારના પોળમાં દુકાન આવી ગયા. શું કહેવાનું? ગુડ મોર્નિંગ. હેલો ગાઈસ, હેલો ગાઈસ. ક્યાં આવી ગયા આપણે? દુકાને. શું કરવા? કામ કરવા? દેવા. શું આવ્યો તો જે આવ્યો વિમલ આપી દે દો. કેફસી નો ખાઈ. વિમલ અરે વિમલ આપણે ત્યાં દુકાને થઈ ગયા નવરાત પહેલા બધું કામકાજ કરી નાખી, ડેઈલીનું કામ કરી નાખીને બધું જો સામાન આવ્યો ને એ હોટલ ગોઠવી દઈ. તો પેલા બધું કામકાજ કરી નાખી. આપણે જો નવરા છે ને તો પેલા તો જો ડેઈલીનું કામ કરી નાખ્યું, બધું ભાગ ગોઠવીને ગયો ને કરી નાખ્યું બધું ફૂલ નજદીકથી બતાવી દઈ તને ભાગ બધું. ખાવું હોય તો કમેન્ટ કરી દેજો. હા થઈ ગયા નવરા. જો ગોંડલથી બધો માલ આવ્યો ને જો તો ગોઠવી દઈએ. બધો ભાગ ને વયો ને તો ગોઠવી દે. આપણે દુકાને થઈ ગયા નવરાનું એ ઘરે તો જમી લઈ ભાતની દાળ અને તો સલાડ. મજા આવી જાય જમવામાં. ભાત ને અલગ છાશ. હવે જમી લઈ. આપણે જમીન ઉપર છે ને તો એમેઝોનમાંથી આપણું પાર્સલ આવી ગયું. જો આપણે આનું અનબોક્સિંગ ઘડીક કમેન્ટ કરજો, કારણ કે દુકાન થોડું ઘણું કામ પતાવીને પછી અનબોક્સિંગ કરી નાખીશું. શું હોય આપણે પાર્સલ મૂકી દીધું સાઈડમાં. નહીં જો પેલા હોપારી વાતરી હતી ને તો હોપારી વાતરી નાખી આમ ઢગલો કરી નાખ્યો. કોરું કરી નાખ્યું હુડાનું મશીનનું નહીં ભીનું પડાવે તો કોરું થઈ ગયા નવરા. આવેલા જાય નીચે થડે બેસી ખડી અને પછી પાર્સલ આપણે અનબોક્સિંગ કરી નાખશું અને તમને બતાવી નાખશું. આપણે જો ઉપર વાત ને થઈ ગયા હવે નવરા. નવરા થાય ને પેલા તો જો સોડા હતી ને એટલે બધી ગોઠવી નાખી. થઈ ગયા નવરા તો ઘડીક થડે બેસી જાય. આપણે જો દુકાન થઈ ગયા નવરા. આપણે બપોર પાછળ આવ્યું હતું ને એમેઝોનમાંથી જો એનું અનબોક્સિંગ કરીને તમને બતાવી દઈ કે હું ભેગું થઈ જાઉં. પેલાનું અનબોક્સિંગ કરી નાખી. જો આપણે જો એને એમેઝોન પાછળ આવ્યું ને પેલા અનબોક્સિંગ કરી નાખી. તમને બતાવી દઉં પેકિંગ કે આ આપણે તોડવાનું છે. હેવી પેકિંગ છે. તો આપણે હોલીલેન્ડનું માઇક મૂકી લીધું છે ક્લાર્ક M2. આપણે આનું અનબોક્સિંગ કરીને તમને બતાવી દઈએ. હવે જો આપણે કૂપન ને મળ્યું છે કેશબેક. જો આજે નથી આપણે લઈએ છીએ અને હવે આનું અનબોક્સિંગ કરી નાખું બતાવી દઈએ તમને. પેપર ઉપર નથી જોયો તો માઇક બતાવી દઈએ. અંદરથી જો આ રીતના है ચાયનો કેસ છે ઓનલાઈન વાળાનો. આ હે આઈફોન ની સ્ક્રીન છે. આપણે આઈફોન નથી એમ કહીએ પેલા જોઈ લે અંદર શું છે. બંધ કરી જો આનો કેસ છે. આપણે જો આઈફોનની પિન આવી છે પણ આપણે આઈફોન નથી એન્ડ્રોઈડ છે અને અંદર જોઈ શું હોય બીજું શું આવ્યું છે એમ. કેસ તો સારો આવ્યો આપણે જો હોલીલેન્ડનો માર્ક હોય જો અહીંથી. આમાં જોઈ લે એક્સ્ટ્રા શું આવ્યું છે. આમાં જોઈ લે શું આવ્યું છે. આમાં ખાલી કેબલ આવ્યો જો કેસ ચાર્જિંગ કરવાનું. જો હવે માઇક બતાવી દે તમને. જો હોલીલેન્ડ વાળાનો ચુંબક વાળા પણ
માઇક એવડા મોટા જો 2 માઇક આવ્યું છે અને એક રિસીવર આપણે આપણે ઓનલાઈન માઇક આવી જાય ઓનલાઈન લીધા હતા માઇક છે ને એક જાય ને 10 કલાક ચાલે અને આપણે આ જમીનનું ચાર્જિંગ છે ને 30 કલાક લઈ ચાલે અને આની રેન્જ છે 4 ફીટ લગી આગળ એટલા 4 ફીટ થઈ જાય મોબાઈલ તો આને રેન્જ ન મૂકે અવાજ મેં ટોપ છે ને જો ચાલુ કરી બધા જાય પેપર આવે છે કોઈ પર કાઈ નથી ઠીક છે ચાલુ ઠીક છે ચાર્જિંગ થવાનું બે થાવું ને ચાર્જિંગ બોલી ગયો મૂકી લીધા લોગિંગ માટે કોક માઈ દીધો અને આઈડી કરાય ને બધું એવું થઈ જાય એટલે આપણે માઈ કે એટલે આ મેં તમને ટેસ્ટ કરીને આપણે બતાવી દઉં ટેસ્ટિંગ કરીને કે કેવો અવાજ આવે તમે કમેન્ટ કરી દેજો કેવો અવાજ આવે કયા રીતે કલર આવે એક નોઈસ નો આવે એટલે આપણે ગમે ને કે બહારનો અવાજ હોય ને કેન્સલ કરવો ને એના માટે ને એક આવ મેં બંધ કરવાનો એટલે અવાજ જ નહીં દેવાનો એક આપણે બેટરી ઓછી થઈ ગઈ એ બતાવી દે ના આ બધું બતાવી દીધું તો એ માઇક કનેક્ટ ચાલુ રાખ્યું આપણે રિસીવર ને એમાં બત્તી આવી છે ઇન્ડિકેટર આવ્યા બે એક કનેક્ટ થઈ જાય ને એટલે બતાવી દે આમાં ગમે પેલા માઇક કનેક્ટ કરીને બતાવી દે કેવો અવાજ છે ને એ કમેન્ટ કરી દેજો તમે આપણે જો કાલ થોડો કેસો થઈ ગયો હતો ને તો આપણે વિડીયો કેન્સલ કર્યો તો વાઇસ પાછું તમને બતાવી દઈજો આ ઓરિજિનલ આપણે માઇક માંગ્યું છે ટેસ્ટિંગ બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું હતું તો ટેસ્ટિંગ કરી નાખ્યા જો ને કેવા ક્યાંક ફીચર છે એ જોઈ લેજો ઓરિજિનલનું આપણે માઇક માંગ્યું હતું ફ્યુચરને ટેસ્ટ એ પેલા બતાવી દેજો આમાં 4 ઇન્ડિકેટર છે જો માઇકનું બેટરીનું છે કે એક નોઇસનું છે ને 100 મીટર લગી પકડાય રેન્જ એટલી છે તો તમને બતાવી જો આપણે હવે માઇકનો રિવ્યુ દઈ દઈએ કેવો અવાજ આવે ને કમેન્ટ કરી દેજો તમે જો હોલીલેન્ડનું કંપનીનું છે માઇક આપણે ને કેવો અવાજ આવે ને એ તમે કમેન્ટ કરી દેજો અને જે આપણે હમણાં બહારનું તમને રિવ્યુ દઈ દઈએ કે 100 મીટર લગી પકડે આમ નોઇસમાં કેવું છે અને એ બધું વાયરલેસ છે અને જે આપણે એને ડબ્બી આપણે જે બ્લૂટૂથને આવે ને એ કેસ છે જો ચાર્જિંગ એકવાર કરી લે ને 30 કલાક હાલે કેસ ને આપણું માઇક રહ્યું ને 10 કલાક બે આપણે જો માઇક આવે આમાં બતાવી દઈજો 2 માઇક આવે છે આ કનેક્ટ થઈ ગયું છે 2 માઇક આવે અને એક રિસીવર આવે જે આપણે ફોનમાં રાખીશું જો ચાર્જિંગ ગઈ 6 મિનિટ તો આપણે જો આનો નોઇસ પેલા કમ્પ્લીટ જો ને આવાજ હોય ને બાયનો બધાય બાયનો ન આવે જે આપણે બોલીને લો જેમ કે તમારા બાઈક કે રખડવા ગયા હોય ને તમારે બાયનો અવાજ ન લેવો હોય બસ સ્ટેન્ડ રેલવે સ્ટેશન ને તમારે જે બાયનો અવાજ ન લેવો હોય ને તો જો એ ચાલુ થઈ જાય ને તો ખાલી આપણો એકનો જ અવાજ આવે બાકી બાયનો કોઈ અવાજ જ ન આવે ને જો તમારે આ માઇક મગવું હોય હોલીલેન્ડ વાળાનું તો આપણે બાયોમાં લિંક નાખી દેવું તમે ત્યાંથી મગવી શકશો અને આપણે શોર્ટ વિડીયો પણ આવી જાય તો એમાંથી ને તમે સ્ટીકર આવશે એમાંથી પણ તમે મગવી લેશો વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો આપણે જો માઇકનું અનબોક્સિંગ કરીને દીવા બધી કરી નાખ્યા જો અને હવે થઈ ગયા નવરા તો પેલા નીચે લઈ જઈ અને નીચે પણ દીવા બધી કરવાના તો નીચે દીવા બધી કરી નાખ્યા જાઓ આપણા દુકાને થયો ખરે તો હજર લઈ જાઓ સેવ ટમેટાનું શાક લેવા ખીચડી જમી લે